नमस्कार विद्यार्थी मित्रों, हूँ सोलंकी विवेक, आप सर्वे हार्दिक स्वागत करू छु। मित्रों, आज आप स्वाध्याय 11.3 प्रश्न नंबर 10 की चर्चा करवाना छे, तो चलो आप शुरुआत करीशु। प्रश्न नंबर 10 आनी अंदर शुं कहेवा मांगे छे, आपणे पहेला आटला की रकम समझी लईए पछी आगळ वधीए। तो 14 सेमी त्रिज्या वाला वर्तुळाकार पुठा मांगे, एक सरस मजानु वर्तुळाकार जो आपणने या बाजूमां दोरेलुं होय छे, आवो एक सरस मजानु वर्तुळाकार पुठु छे। आनी अंदरथी शुं करवामां आवे छे, तो के बे वर्तुळ કાપી લેવામાં આવે છે અને એક લંબચોરસ કાપી લેવામાં આવે છે। આવી સરસ મજાની આપણને બાજુમાં આકૃતિ દોરેલી આપી છે, જે તમારે દોરવાની છે। ચાલો આ એક પ્રાથમિક માહિતી કે ભાઈ 14 સેમી ત્રિજ્યા વાળા એટલે આખા વર્તુળની ત્રિજ્યા આપી છે, વર્તુળની ત્રિજ્યા કેટલી છે? તો કે 14। આ વર્તુળની ત્રિજ્યા છે, આની અંદરથી પુઠામાંથી 3.5 સેમી ત્રિજ્યા વાળા બે વર્તુળ અને 3 સેમી લંબાઈ અને 1 સેમી પહોળાઈ વાળો એક લંબચોરસ કાપવામાં આવે છે, જે બાજુની આકૃતિમાં દર્શાવેલું છે। તો પછી કેટલું પુઠું બાકી રહે છે એ આપણે શોધવાનું છે। હવે પહેલા તમારે જાણવું છે કે આ જે વર્તુળ આકાર આખું પુઠું છે આ કેવું છે, પછી મને આગળ ખબર પડે આ પૂઠું કેવું છે એ મારે શોધવું છે। એના માટે એની ત્રિજ્યા જોઈએ, તો કે આપણને કીધું છે કે વર્તુળાકાર 14 સેમી ત્રિજ્યા વાળા, તો આના ઉપરથી આપણે વર્તુળનું શું શોધવું પડશે? પેલા કોઈ નક્કી કરીએ ક્ષેત્રફળ કે પરિમિતિ, તો કે મારે અંદરનો વિસ્તાર જોઈએ છે, અંદરના વિસ્તાર માટે વર્તુળનું શું શોધવું પડે? તો કે વર્તુળનું ક્ષેત્રફળ 22 × 14 × 14 × 7 સેમી, સાદું રૂપ આપો તો કે 7 × 14। હવે 22 × 14 = 28, આની આગળ આપણે કરેલા છે કેટલા મળે છે? તો 616 સેમી સ્ક્વેર। તો અત્યારે મને ખબર પડી ગઈ કે આખું જે પૂઠું છે એ પૂઠું ટોટલ છે કેવું, તો કે 616 સેમી સ્ક્વેર નું છે। હવે આની અંદરથી હું અમુક આકારો કાપવામાં આવે છે, ક્યાં ક્યાં આકારો? તો કે 3.5 સેમી ત્રિજ્યા વાળું વર્તુળ, એક અહીંથી વર્તુળ કાપવામાં આવે છે અને એક અહીંથી વર્તુળ, પણ બે સરખા માપના। તો જો હવે આગળ વધીએ, 3.5 સેમી ત્રિજ્યા વાળું વર્તુળ કાપવામાં આવે છે, કાપવામાં આવે છે એનું ક્ષેત્રફળ કેવું થાય? એ કેટલું અહીંથી કાઢીને, પણ કેટલું ત્રિજ્યા આપી છે, પણ કેટલું કાઢીએ છે એ ખબર નથી। મને આ લક્ષ્ય તેથી કાપવામાં આવે વર્તુળનું ક્ષેત્રફળ કેટલું કાપવામાં આવે છે? તો કે પાય આર નો સ્ક્વેર, આનો જ્યારે જવાબ આવે ત્યારે આપણને ખબર પડશે। તો કે પાઈ ની કિંમત તો કે 22 × 7 × r એટલે 3.5 સેમી સ્ક્વેર। ચાલો સાદું આપો, તો કે 22 × 7 × 3.5 × 3.5 સેમી સ્ક્વેર, રેડી? આવા તો અંદરથી કાપવામાં આવે છે, વર્તુળ કાપવામાં આવે છે, બે વર્તુળ કાપવામાં આવે, હજી આપણે એકનું જ કરીએ છીએ, જે જવાબ આવે એને આપણે બે વડે ગુણી દેશું। કાપવામાં આવેલ વર્તુળનું ક્ષેત્રફળ એના કરતા સરળતાથી એટલા માટે અહીંયા હું 2 ×
पाई आर स्क्वायर करू छु शू काम तो अंदर थी बे वर्तुळ एक साथे કાપવામાં આવે છે તો ઈ પ્રમાણે જો અહીં ફેરફાર થશે અને અહીં ફેરફાર થશે दूर कर सित्तोतेर सेमी समझी गए चौदह सेमी त्रिज्या वालू एक वर्तुळाकार कूठू छे। हवे कूठू छे तो मैं पहेलू काम शू कर्युं के वर्तुळाकार कूठू केवड़ू छे एना माटे एनुं क्षेत्रफळ शोध्युं तो वर्तुळाकार कूठानुं क्षेत्रफळ मने मळी गयुं केटलुं तो 616 सेमी स्क्वेर छे अने हुं हवे एमना एम राखी हवे शुं करवुं छे तो के हवे मने एनी अंदरथी आकारो कापवा छे तो मैं आकार राखो क्या क्या रहे राखो तो के 3.5 सेमी 3.5 सेमी अभी त्रिज्या वाला अंदर से वर्तुळ કાપવામાં આવે છે तो मैं त्रिज्या આપી છે મારે એ જાણવું પડે કે વર્તુળ કેટલી જગ્યા રોકે છે તો એના માટે શું કરવું પડે તો એનું ક્ષેત્રફળ શોધવું પડે તો કે કાપવામાં આવેલ વર્તુળનું ક્ષેત્રફળ બરાબર 2 π r² ક્ષેત્રફળનું સૂત્ર શું છે π r² પણ અંદરથી બે વર્તુળ કાપવામાં આવે છે અને બે સરખા કાપવામાં આવે છે એટલે મેં અહીં બે વડે ગુણી દીધું તો મને જવાબ આવ્યો 77 સેમી સ્ક્વેર આટલું અંદરથી કાપવામાં આવે છે હવે કે કાપવામાં આવે છે તો કે હા હજી એક લંબચોરસ કાપવામાં આવે છે આને મેં ન રાખી તમારે અહીંયા સ્ટેપ પૂરું થાય પછી પાછું નવેસરથી જે હું લખું એ હજી લખવાનું છે આ ક્ષેત્રફળ જે મળ્યું એને હું સાઈડમાં લખી નાખું છું જો આ તમને હું ખાલી સાઈડમાં લખું છું કે વર્તુળનું ક્ષેત્રફળ કેટલું મળ્યું लंबाई અને 1 સેમી પહોળાઈ લંબચોરસ કાપવામાં આવે છે આવો એક લંબચોરસ કાપવામાં આવે છે કે જેની લંબાઈ અને પહોળાઈ એકી છે તો એનું ક્ષેત્રફળ મારે શોધવું પડશે મને લખી દેતી लंब चौरस नु क्षेत्रफल बराबर लंबाई गुणिया पहोळाई लंबाई कितनी छे तो 3 सेमी गुणिया पहोळाई तो 1 × 3 = 3 सेमी ने आ શું કરવામાં આવે છે તો કે અંદરથી કાપવામાં આવે છે હવે અહીંયા વર્તુળે કાપવામાં આવે છે આ કાપવામાં આવે છે ટોટલ કેટલી વસ્તુ અંદરથી કાપવામાં આવે છે માયા નું લખશું જો આટલું અંદરથી કાપવામાં આવે
છે બે વર્તુળ વત્તા લંબચોરસ બે વર્તુળ નું ક્ષેત્રફળ કેટલું છે તો કે 70 સેમી લંબચોરસ નું કેટલું છે તો કે 3 સેમી તો બરાબર 80 સેમી તો આટલો ભાગ એની અંદર થી કાપી લેવામાં આવે છે તો આપણને પ્રશ્ન પૂછો છે કે બાકીના પૃથ્વીનું ક્ષેત્રફળ શોધો ભાઈ આપણે શું બાકીના ક્ષેત્રફળ કુલ જે હતું એની અંદર થી કાપવામાં આવે એટલે એની અંદર થી બાદ કરો કેટલું તો કે કાપવામાં આવ્યું કુલ જેટલું કાપવામાં આવ્યું છે એને એમાંથી બાદ કરો કુલ પૂઠાનું કેટલું હતું તો કે 616 માઇનસ કાપવામાં આવેલ કુલ ભાગ કેટલો છે તો કે 80 છે તો 616 માઇનસ 80 તો આપણને હવે ખબર પડી કે પૃથ્વી જે હતું એની અંદર થી તમે બે વર્તુળ અને એક લંબચોરસ કાપી દો તો કુલ કેટલો ભાગ બાકી રહે છે તો કે 536 સેમી સ્ક્વેર બાકી રહે છે ભાઈ આપણે લખશું કે તેથી બાકીના પૃથ્વીનું ક્ષેત્રફળ 536 સેમી સ્ક્વેર થાય આટલો ભાગ બાકી રહે છે આપણે આખા કલાકો એક વખત હજી સમજી પછી આગળ વધીએ 14 સેમી ત્રિજ્યા વાળા વર્તુળાકાર પૃથ્વીમાંથી એટલે એક આખું વર્તુળાકાર પૃથ્વી છે જેની ત્રિજ્યા કેટલી છે તો કે 14 સેમી છે એટલે આપણે પહેલું કામ શું કરશું તો કે પૃથ્વી કેવડું છે એના માટે એનું ક્ષેત્રફળ શોધી લેશું એટલે આપણને ક્ષેત્રફળ મળ્યું કેટલું છે તો કે 616 સેમી સ્ક્વેર નું છે હવે શું કરીએ છીએ તો કે હવે એની અંદરથી કાપવામાં આવે છે હવે જે જે વસ્તુ અંદરથી કાપવામાં આવે છે એના ક્ષેત્રફળ શોધશું અને પછી એને આપણે કુલ જે પૃથ્વી છે એમાંથી બાદ કરશું તો કે બે વર્તુળ કાપવામાં આવે છે બે વર્તુળનું ક્ષેત્રફળ શોધ્યું તો અહીંયા આપણને કેટલું મળ્યું 77 સેમી સ્ક્વેર એક લંબચોરસ કાપવામાં આવે છે એનું ક્ષેત્રફળ કેટલું મળ્યું તો કે 3 સેમી તો કે કુલ કેટલો ભાગ કાપવામાં આવે છે તો કે કુલ 80 સેમી અંદરથી કાપવામાં આવે છે તો આપણને બાકીના પૃથ્વીનું ક્ષેત્રફળ કેટલું મળ્યું તો કે કુલ વર્તુળાકાર પૃથ્વીનું ક્ષેત્રફળ માઇનસ જેટલું તમે કાપી નાખ્યું હોય એટલું તો કે 536 સેમી સ્ક્વેર મળે છે આટલું પૂછવું આપણી આગળ છેલ્લે બાકી રહે છે રેડી હવે પછી આપણે કરશું પ્રશ્ન નંબર 11 જો મિત્રો એક વસ્તુ ધ્યાનમાં રાખજો જે પણ આકાર આપ્યો હોય એનું ક્ષેત્રફળ પહેલા શોધી લેવાનું પછી જે આકાર અંદરથી કાપવાનો હોય એનું ક્ષેત્રફળ શોધી લેવાનું પછી મૂળ આકારમાંથી બાકીના જે આકારો અંદર કાપવામાં આવે છે એ બધાને બાદ કરી નાખવાના છે રેડી ચાલો પ્રશ્ન નંબર 11 છ સેમી બાજુ વાળા ચોરસ આકારના એલ્યુમિનિયમ પતરામાંથી 2 સેમી ત્રિજ્યા વાળું વર્તુળ કાપવામાં આવે છે બાકીના પતરાનું ક્ષેત્રફળ કેટલું અહીંયા પાઈ ની કિંમત લીધી છે 3.14 એક આવું કેવા આકારનું છે તો કે ચોરસ આકારનું એક આવું ચોરસ આકારનું પતરું છે આની અંદરથી એક આવું વર્તુળ કાપી લેવામાં આવે છે તો હવે કેટલું બાકી રહે એ આપણે કહેવાનું છે પેલું કામ શું કરશું તો કે ચોરસ આકાર છે એનું ક્ષેત્રફળ શોધશું વર્તુળ કાપવાનું છે તો કે હા એનું ક્ષેત્રફળ શોધશું પછી મોટામાંથી આપણે જે ચોરસ છે એમાંથી વર્તુળને બહાર કરશું જો ભાઈ 6 સેમી બાજુ વાળ એટલે કે બાજુનું માપ આપ્યું છે બાજુની લંબાઈ કેટલી છે 6 સેમી
चौरस आकार ना एल्युमिनियम पत्रा माथी એટલે આયા આપણે લખશું ચોરસ પત્રાની ચોરસ પત્રાનું ક્ષેત્રફળ કેટલું મળે તો કે 4 ગુણ્યા બાજુની લંબાઈ તો બરાબર 4 ગુણ્યા બાજુની લંબાઈ કેટલી છે તો કે 6 સેમી તો 624 સેમી ચાલો આવું પત્રું છે ચોરસ પત્રું કેવું છે તો કે 24 સેમી નું છે હવે આની અંદર થી શું કરવામાં આવે છે તો કે 2 સેમી ત્રિજ્યા વાળું હવે 2 સેમી ત્રિજ્યા વાળું વર્તુળ કાપવામાં આવે છે આપણે શોધશું કે તેથી વર્તુળનું ક્ષેત્ર તો કે પાઈ આર નો વર્ગ તો કે પાઈ ની કિંમત કેટલી લીધી છે તો કે 3.14 ગુણ્યા આર તો કે 2 સેમી તો 2 સેમી નો વર્ગ તો કે 314 પોઈન્ટ પછી 2 આપણે છે 300 ગુણ્યા 2 અને છેલ્લે એકમ આવશે તેની સાદો રૂપ આપો સાદો રૂપમાં આપણે કામ કરીશું એમના એમ જ રાખીશું પુરાણ કરવો નથી 2 × 4 314 ગુણ્યા 4 કરીએ તેવું બને એવી રીતે આપણે સાદુ રૂપ આપવાનું 314 × 4 તો 256/100 સેમી સ્ક્વેર તો 12.56 સેમી સ્ક્વેર આવું અંદરથી કાપી લેવામાં આવે છે 12.56 સેમી સ્ક્વેર વર્તુળ કાપવામાં આવે છે તો આપણને પૂછો છે પ્રશ્ન બાકી રહેલ તો કે તેથી બાકીના પત્રાનું ક્ષેત્રફળ કઈ રીતે મળશે તો કે પત્રાનું ક્ષેત્રફળ ચોરસ પત્રાનું ક્ષેત્રફળ એની અંદરથી કાપી લેવામાં આવે છે એટલે કે બાદ કરવામાં આવે છે કેટલું તો કે વર્તુળનું ક્ષેત્રફળ જો એક જ છે અહીંયા સીધું લખશું માઇનસ વર્તુળનું ક્ષેત્રફળ હવે પત્રાનું કેટલું છે તો કે 24 માઇનસ 12.56 આની તમે બાદબાકી કરો એટલે આપણો જવાબ આવશે રેડી આટલું અંદરથી કાપી લેવામાં આવે છે તો જુઓ એક ચોરસ આકારનું સરસ મજાનું પત્રું હતું કેવડું હતું તો કે એની બાજુની લંબાઈ એક થી 6 સેમી એના આધારે પત્રું કેવડું છે એ આપણે જોયું તો કે પત્રું 24 સેમીનું છે પછી શું કર્યું તો કે એની અંદરથી એક વર્તુળ કાપવાનું છે એની ત્રિજ્યા છે કેટલી છે તો કે 2 સેમી તો એનું ક્ષેત્રફળ આપણે શોધ્યું તો 12.56 મળ્યું તો કે બાકી કેટલું રહીએ તો કે ચોરસ પત્રાનું જે ક્ષેત્રફળ છે એની અંદરથી વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરી નાખો અહીંયા જે બાદબાકીનો જવાબ આવી એનો જવાબ થશે આ પ્રશ્ન જે 10મો અને 11મો છે આ પ્રશ્ન જેવા જ પ્રશ્ન સ્વાધ્યાય પોથીમાં છે જે તમારે કરવાનો પ્રયત્ન કરવો છે કરવાનો છે રેડી